गुड मॉर्निंग विद्यार्थी मित्रों, विडियो जो रहे धोरण दस ना तमाम विद्यार्थी मित्रों अपना सौनी आ यूट्यूब चैनल में स्वागत है। मित्रों, आज आप एक भौतिक विज्ञान नवु प्रकरण शुरू करवा जा रहा छे। अगाऊ अपने बारमू प्रकरण एट्ले कि विद्युत भणी चूक्या छे, हवे तेरमू प्रकरण आज थी अपने शुरू करीए छे। तेरमा प्रकरण नाम है विद्युत प्रवाहनी चुंबकीय असरो। आ प्रकरण बोर्डनी परीक्षा माटे 6 गुणनु छे एटले अगत्यनु कहेवाय। हवे आ प्रकरणमां आपणे विद्युत प्रवाह अने चुंबक बन्नेना संबंधनी वात करवाना छीए। पाठना नाममां ज आपणने विज्ञानना बे अगत्यना शब्दो जोवा मळे छे, एक तो विद्युत प्रवाह अने बीजुं चुंबक। हवे विद्युत प्रवाह अने चुंबक बन्नेना वच्चे केवो संबंध छे अने आ संबंध सौ प्रथम वखत कोणे प्रस्थापित कर्यो, ए बधुं आ प्रकरणनी अंदर आपणे समजवाना छीए। अने आखा प्रकरणनी वात करीए तो आ प्रकरणमां कुल 7 मुद्दाओनो समावेश थाय छे। ए 7 मुद्दाओमां पहेलो मुद्दो छे 13.1 चुंबकीय क्षेत्र अने क्षेत्ररेखाओ। बीजो मुद्दो छे विद्युत प्रवाह धारित तार वडे उद्भवतो चुंबकीय क्षेत्र। पछी आपणे वात करीशुं चुंबकीय क्षेत्रमां मूकेला विद्युत प्रवाह धारित वाहक पर लागतुं बळ। त्यार पछी आपणे विद्युत मोटरनी टूंकनो ज जोईशुं। पछी विद्युत चुंबकीय प्रेरण एक घटना छे एनो अभ्यास करवानो छे। पछी विद्युत जनरेटर ए एक साधन छे विद्युत मोटरना जेवी रचना धरावतो पण एना करता सिद्धांत अलग छे, ए विद्युत जनरेटर ने टूंकनो जोईशुं। अने छेल्ले घरेलू विद्युत परिपथो एटले के आपणा घरनी अंदर जे वायरिंग छे ए केवा प्रकारनुं होय छे एनी चर्चा करीशुं। तो आ प्रकरणनी अंदर आपणे आ 7 मुद्दाओनो अभ्यास करवाना छीए। आजना तासमां आपणे पहला मुद्दा की चर्चा करीशुं चुंबकीय क्षेत्र अने क्षेत्र रेखाओ। अने प्रथम तास छे एटले आपणे चुंबक विषे अने चुंबकनो विद्युत प्रवाह साथे शुं संबंध छे एनी डिटेल में चर्चा करवाना छीए। अने आ तासमां आपणे 3 प्रवृत्तिओ पण करीशुं अने ये 3 प्रवृत्तिओ 13.1 13.2 અને 13.3 દ્વારા આપણે સમજીશું કે વિદ્યુત પ્રવાહ અને ચુંબક એકબીજા સાથે કેવી રીતે સંકળાયેલા છે અને આ ચુંબકીય ક્ષેત્ર અને આ ક્ષેત્ર રેખાઓ છે શું એ બધું આપણે સમજીશું। હવે સૌથી પહેલી આપણે શરૂઆત કરીએ ચુંબકથી। ચુંબકને આપણે અંગ્રેજીમાં મેગ્નેટ કહીએ છીએ। હવે આ ચુંબક છે શું અને આપણે આપણા રોજિંદા જીવનમાં ચુંબક જોયેલો છે અને આપણને એ પણ ખબર છે કે ચુંબકની નજીક કોઈ લોખંડની વસ્તુ લઈ જઈએ તો એ ચુંબક પ્રત્યે આકર્ષાય છે અને બે ચુંબકો એકબીજાની નજીક લઈ જઈએ તો એ બે ચુંબકો વચ્ચે આકર્ષણ થાય અથવા અપાકર્ષણ થતું હોય છે। અને એ પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ ચુંબક હોય, ગજ્યું ચુંબક હોય અથવા તો ઓકા યંત્ર હોય તો એને આપણે મુક્ત રીતે રાખીએ તો એ ઓકા યંત્રની અંદર ચુંબકીય સોય હોય છે, એક પ્રકારનું ચુંબક હોય છે અને એ ચુંબક ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થયેલું જોવા મળે છે। એટલે કે ઓકા યંત્રની સોય ઉત્તર દક્ષિણ દિશામાં જોવા મળે છે, એનું કારણ શું? તો આવા બધા નાના નાના ઘણા બધા પ્રશ્નોના જવાબ આ તાસની અંદર આપણે જાણીશું। હવે સૌથી પહેલી વાત કરીએ કે ચુંબક છે શું, તો ચુંબક એ ચુંબકીય દ્રવ્યનો એક ટુકડો છે। ચુંબક છે શું? ચુંબક એ ચુંબકીય દ્રવ્યનો એક ટુકડો છે અને ચુંબક
का तो कुदरती रीते मळे छे अथवा तो एने कृत्रिम रीते पण बनावी शकाय छे लोखंडमांथी स्टीलमांथी अने बीजी केटलीक धातुओमांथी आपणे चुंबकने कृत्रिम रीते बनावी शकीए छीए। जनरली लोखंडमांथी चुंबको वधु बनावामां आवे छे साथे साथे कोबाल्ट नामनी धातुमांथी पण चुंबक बनावी शकाय ए सिवाय निकलमांथी पछी नियोडाइमियममांथी चुंबक बनावी शकाय छे। अने तमे जेटलो पण चुंबको जोयो होय एमो सौथी प्रबळमां प्रबळ चुंबकीय क्षेत्र धरावतुं कोई चुंबक होय तो ए नियोडाइमियम मेग्नेट होय छे बहु प्रबळ चुंबक होय छे। तमे नियोडाइमियम मेग्नेटना आवड़ा बे ब्लॉक बे अलग अलग चुंबक लई अने जो एमना विरुद्ध दीवो ध्रुवो चोटी गया होय आकर्षणथी तो एने तमे गमे तेटलुं बळ आपो तो पण सरळताथी अलग करी शकता नथी एवो पावरफुल मेग्नेट नियोडाइमियममांथी बनतो होय छे। तो एक वस्तु क्लियर थई के मात्र लोखंडमांथी ज चुंबक बने एवुं नथी बीजी केटलीक धातुओ पण आवा चुंबकीय द्रव्यो धरावे छे अने एमांथी पण आपणे चुंबक बनावी शकीए छीए। हवे एक पहेलो पॉइंट समझिए खास के चलो आ छे लोखंड समझवा जेवो पॉइंट आ लोखंड छे लोखंडनी पट्टी छे अने आ छे चुंबक आ लोखंडनी पट्टी अने एमांथी ज बनावेलू कोई एक बीजू चुंबक छे। हवे बन्नेनी अंदर धातु एक सरखी छे आ पण लोखंड अने आना जेवुं आ पण लोखंड छे पण आ मात्र लोखंडनी पट्टी छे जे चुंबक तरीके वर्तती नथी आ कोई अन्य लोखंडने आकर्षी शकती नथी। ज्यारे आ चुंबक छे ए लोखंडने पण आकर्षी शके छे અને સાથે સાથે બીજા અન્ય ચુંબક સાથે આકર્ષણ કે અપાકર્ષણ કરી શકે છે। હવે જોવાનું એ છે કે બંનેની ધાતુઓ સરખી છે સાઈઝ સરખી છે પણ બંનેમાં ફરક શું છે તો જુઓ સાદું લોખંડ અને એ જ લોખંડમાંથી બનાવેલું ચુંબક બંનેની અંદર ઘણો ફરક હોય છે। સાદા લોખંડમાં કોઈ ચુંબકીય ગુણ હોતો નથી જ્યારે ચુંબકની અંદર આપણને ચુંબકીય ગુણ જોવા મળે છે તો આવું કેમ એનું કારણ શું તો એનું કારણ છે કે લોખંડની અંદર સૂક્ષ્મ ચુંબકો આવેલા હોય જેને આપણે ડોમેઇન કહીએ છીએ। સમજજો બરાબર આ લોખંડ છે એની અંદર એના આ રીતે ભાગ પાડીએ આપણે બધા અંદરના આ બધા સૂક્ષ્મ ચુંબકો છે। હવે આવા જ સૂક્ષ્મ ચુંબકો એટલે ડોમેઇન કહેવાય ડોમેઇન આ છે ડોમેઇન આવા જ સૂક્ષ્મ ચુંબકો ચુંબકમાં પણ હોય છે એટલે કે ચુંબકની અંદર પણ આવા જ સૂક્ષ્મ ચુંબકો આપણને જોવા મળતા હોય છે। હવે ફરક શું છે તો જુઓ સાદા લોખંડમાં ડોમેઇનની દિશા અસ્ત વ્યસ્ત હોય છે એટલે કે ડોમેઇનની અંદર જે એની દિશા હોય એ દિશા અસ્ત વ્યસ્ત હોય કોઈ સૂક્ષ્મ ચુંબક આ દિશામાં હોય કોઈ આ દિશામાં હોય કોઈ આ દિશામાં હોય અસ્ત વ્યસ્ત હોય એના કારણે આ લોખંડની સાદી પટ્ટીમાં કોઈ અન્યને આકર્ષવાનો કે અપાકર્ષણ કરવાનો ગુણ આવતો નથી એટલે એ સાદું લોખંડ છે આને ચુંબક કહેવાય નહીં। પણ જો તમે આ સૂક્ષ્મ ચુંબકોની દિશા એટલે કે ડોમેઇનની દિશા એક દિશામાં કરી દો એક સરખી બાજુ કરી દો તો એ ચુંબક બની જાય। ફરક આટલો જ છે સાદું લોખંડ અને ચુંબક બંનેમાં ફરક આટલો જ છે। હવે તમે આ સૂક્ષ્મ ચુંબકોની દિશા એક બાજુ કરી દો આ રીતે બધી એક બાજુ કરી દઈએ તો આ પટ્ટી ચુંબક બની જઈ કહેવાય અને જે દિશામાં
બધા તીર છે એ ચુંબકનો એક ધ્રુવ બની જાય, ધારો કે ઉત્તર ધ્રુવ બન્યો તો પાછળનો ભાગ છે એને કહેવાય દક્ષિણ ધ્રુવ, અને આ મેગ્નેટ થઈ ગયું, આ બની ગયું ચુંબક. એટલે સમજો કે ભાઈ સાદું લોખંડ અને ચુંબક એમાંથી જ બનાવેલું ચુંબક, બંનેમાં ફરક માત્ર ડોમેનની દિશામાં હોય છે. તમે ઘરે પણ લોખંડમાંથી ચુંબક બનાવી શકો છો, પ્રયોગ કરવો હોય તો કરી જોજો. સિમ્પલ ઝડપી કરવો હોય, એવો પ્રયોગ કરવો હોય તો તમે શું કરજો, બ્લેડ હોય જે બ્લેડ દાઢી કરવાની બ્લેડ, એવી બ્લેડ લેજો, અથવા પોલાદની પટ્ટી લેજો. પોલાદ એક લોખંડનો પ્રકાર છે. પોલાદની પટ્ટી એટલે જે હેક્ઝો બ્લેડ આવે છે, એટલે કાકરવાળી કરવતમાં વપરાય છે એવી હેક્ઝો બ્લેડ હોય, એ હેક્ઝો બ્લેડનો કોઈ ટુકડો લેજો. તમે આ રીતે આવો હેક્ઝો બ્લેડનો ટુકડો લેજો. હવે હાલ તો આ પોલાદની પટ્ટી છે, સાદું લોખંડ છે, ચુંબક તરીકે વર્તતું નથી. હવે તમારે કરવાનું શું, બીજું એક ચુંબક લેવાનું, એ બીજા ચુંબકની મદદથી આ પટ્ટીને તમે ચુંબક બનાવી શકશો. હવે બીજું જે ચુંબક લો, કોઈ પણ ચુંબક લઈ લેવાનું, તમારા ઘરે પડ્યું હોય એવું ગોળાકાર કે કોઈ પણ પ્રકારનું એક ચુંબક લઈ લેવાનું. હવે આ ચુંબકને તમે હાથમાં પકડો અને આ પટ્ટીને નીચે મૂકી દો, અને હવે હાથમાં પકડેલા ચુંબકને આ પટ્ટી ઉપર ઘસવાનું છે, પણ ઘસવાનું જતો નહીં, ઘસવાનું ઘસવામાં આ રીતે જુઓ. ધારો કે આ પોલાદની પટ્ટી હોય, આ ચુંબક હોય, તો એને એક છેડેથી આમ ઘસી ઉપાડીને પાછું અહીંથી ઘસવાનું, આમ આમ ઘસવાનું, આમ નહીં ઘસવાનું, આને ઘસવાનું આ રીતે અહીંથી શરૂ કરી આમ ઘસી હાથ ઉપાડી લેવાનો, પછી અહીંથી ઘસી હાથ ઉપાડી લો, આમ ઘસવાનું. થોડી વાર તમે ઘસશો, 15-20 વખત કે રીતના ઘસશો આ રીતે, એટલે શું થશે કે આ પોલાદની પટ્ટીમાં જે સૂક્ષ્મ ચુંબકો છે એ પહેલાં અસ્તવ્યસ્ત દિશામાં હતા, પણ તમે ઘસશો એટલે આ બધા સૂક્ષ્મ ચુંબકો ડોમેન એક દિશામાં ગોઠવાઈ જશે, અને જ્યારે બધા ડોમેન એક દિશામાં ગોઠવાઈ જાય ત્યારે આવી રચના થઈ જાય, અને આવી રચના થઈ જાય એટલે આ પોલાદની પટ્ટી હવે ચુંબક બની ગઈ છે. અને પછી એ પટ્ટીની નજીક તમે ટાંકણીઓ કે નાના લોખંડના ટુકડા વેર લઈ જશો તો તરત એ આકર્ષી લેશે. તો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ સાદું લોખંડ અને ચુંબક બંનેમાં ફરક છે માત્ર અંદરના ડોમેઇનની દિશા, બરાબર. ચલો હવે બીજી એક ઘટના સમજીએ કે કોઈ પણ ચુંબક હોય, ગજ્યું ચુંબક, તો એ ગજ્યા ચુંબકને તમે દોરી વડે લટકાવીને મુક્ત રીતે લટકાવો તો એ ઉત્તર દક્ષિણ દિશામાં જ કેમ સ્થિર થાય છે? તો જુઓ સમજીએ. પહેલાં તો તમને હું કહી દઉં, ડિટેલમાં થોડું ભણીએ એટલે મજા આવશે, થોડો રસ પડે. ચુંબકના પ્રકારો તમે પ્રાથમિક શાળામાં ભણી ગયા હશો. ચુંબકના ચાર પ્રકાર છે. એક ગજ્યું ચુંબક, જે લંબઘન આકારનું હોય છે, ગજ્યું ચુંબક. પછી બીજું છે સોયાકાર ચુંબક, જે ઓકાયંત્રમાં વપરાય છે તે સોયાકાર ચુંબક, બંને છેડે અણીવાળું આવું સોયાકાર ચુંબક હોય છે, બરાબર, ઓકાયંત્રમાં આ વપરાય છે. ત્રીજું છે નળાકાર ચુંબક. નળાકાર ચુંબક એટલે આ ચોકના જેવું નળાકાર આકારનું, ટ્યુબલાઇટ જેવું નળાકાર આકારનું આવું ચુંબક, જેમાં એન અને એસ ધ્રુવાય આવી દે, નળાકાર ચુંબક. આ નળાકાર ચુંબક, નળાકાર, આ સોયાકાર, આ ગજ્યું ચુંબક, અને છેલ્લું છે નાળાકાર ચુંબક. નાળાકાર ઘોડાની નાળ, યુ આકારની જે આવે છે એવા આકારનું ચુંબક આવું, આને કહેવાય નાળાકાર ચુંબક. નાળાકાર ઘોડાની નાળ જેવા આકારનું એટલે નાળાકાર ચુંબક કહેવાય. તો આવા ચાર પ્રકારનો ચુંબકો આવતો હોય છે. અને તમે એ પણ જાણો છો કે ચુંબકના બે વિજાતીય ધ્રુવો પાસ પાસે લાવીએ
એટલે આકર્ષણ થાય અને બે સજાતીય ધ્રુવો, સજાતીય એટલે સરખા ધ્રુવો પાસ પાસે લાવીએ તો અપાકર્ષણ થાય. વિજાતીય ધ્રુવો એટલે ધારો કે ગજિયા ચુંબકના વિજાતીય ધ્રુવો એટલે આ એક ગજિયું ચુંબક, આ બીજું ગજિયું ચુંબક. હવે એક ગજિયા ચુંબકનો એન ધ્રુવ બીજા ગજિયા ચુંબકના એસ ધ્રુવની નજીક લાવીએ તો આમના વચ્ચે અપાકર્ષણ થશે, એટલે આ બે એકબીજાના આકર્ષણથી ચોંટી જશે. અને જો સજાતીય ધ્રુવો પાસ પાસે લાવીએ આ રીતે એન એન ધ્રુવ અથવા તો એસ એસ ધ્રુવ પાસ પાસે લાવીએ તો આમના વચ્ચે અપાકર્ષણ થશે, એકબીજાથી દૂર જશે. આ બધું તમે જાણો છો. હવે આપણે સમજીએ કે ગજિયું ચુંબક હોય અથવા સોયાકાર ચુંબક હોય કે આવું કોઈ પણ ચુંબક હોય એને આપણે મુક્ત રીતે લટકાવીએ તો એ કેમ ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થાય છે, એનું કારણ શું? કેમ કોઈ બીજી દિશામાં સ્થિર ના થયું અને ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થયું? અથવા તો ઓકાયંત્ર હોય એ ઓકાયંત્રની સોય કેમ ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થયેલી જોવા મળે છે? તો એનું કારણ છે આ પૃથ્વીનું ભૂચુંબક. પૃથ્વીનું ભૂચુંબક સમજીએ આપણે. જરૂર હોય તો તમારા પ્રકારની સ્ક્રીનશોટ લેતા જવાનું. જુઓ, ભૂચુંબકની વાત કરીએ, બહુ સમજવા જેવું છે. ચલો, આ આપણી પૃથ્વી બરાબર, પૃથ્વી પોતાની ધરી ઉપર પરિભ્રમણ કરે છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તો એ જે ધરીવાળો ભાગ એટલે કે પૃથ્વી એક ગોળો છે, એ ગોળાની એક્ઝેક્ટ સેન્ટરનો જે વચ્ચેનો ભાગ છે એ એની ધરી કહેવાય. ધારો કે આ એની ધરી છે, આ એની ધરી બરાબર. હવે આ પૃથ્વીમાં ઉત્તર દિશા કઈ ગણાય? તો પૃથ્વીની ધરીવાળો જે ભાગ છે ત્યાં ઉત્તર અને દક્ષિણ દિશા હોય. એટલે કે સમજી લો કે આ ધ્રુવ, આ બાજુ પૃથ્વીનો કયો ધ્રુવ છે? પૃથ્વીનો ભૌગોલિક ઉત્તર ધ્રુવ છે. પૃથ્વીનો ભૌગોલિક કયો ધ્રુવ છે? ઉત્તર ધ્રુવ. એટલે કે આપણે પૃથ્વી ઉપર છીએ તો ઉત્તર દિશા છે, ઉત્તર દિશા. તમને કોઈ જગ્યાએ ઉભા ઉભા પૂછે કે પૃથ્વી ઉપર ઉત્તર દિશા કઈ, તો તરત તમે કહી શકો કે આ દિશા ઉત્તર છે. તો આ ઉત્તર દિશા છે. પછી આ દક્ષિણ દિશા છે. આ પૃથ્વીનો ભૌગોલિક દક્ષિણ ધ્રુવ છે બરાબર. હવે જુઓ તમે, હવે છે શું? તો પૃથ્વીનો જે વચ્ચેનો ભાગ છે, ધરીવાળો ભાગ, ત્યો આગળ રાક્ષસી બહુ જાયન્ટ ચુંબક આવેલું છે. એટલે કે લોખંડનું બનેલું એવું ચુંબક નહીં, પણ પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે તો એ ધરીવાળો જે ભાગ છે, આ બધો ભાગ છે, આ બધો ભાગ ચુંબકની જેમ વર્તે છે. ત્યો કોઈ એવું લોખંડનું કે એવું ચુંબક નથી, પણ એ ધરીવાળો જે વિસ્તાર રહ્યો એ એક રાક્ષસી ચુંબકની જેમ વર્તે છે. અને એ જે રાક્ષસી ચુંબક છે, આ ભાગમાં જે રાક્ષસી ચુંબક છે, એ રાક્ષસી ચુંબકનો, હવે ચુંબક છે તો એ ચુંબકને ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ હોવાના, તો એ રાક્ષસી ચુંબકનો આ રાક્ષસી ચુંબક, આ રાક્ષસી ચુંબકનો દક્ષિણ ધ્રુવ, ચુંબકનો દક્ષિણ ધ્રુવ કહું છું, આ રાક્ષસી ચુંબકનો દક્ષિણ ધ્રુવ પૃથ્વીના ભૌગોલિક ઉત્તર ધ્રુવ તરફ છે, અને રાક્ષસી ચુંબકનો ઉત્તર ધ્રુવ પૃથ્વીના દક્ષિણ દિશા બાજુ છે બરાબર. આ રીતે છે. હવે થશે શું કે તમે કોઈ ચુંબકને લટકાવો એટલે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થવાનું કારણ હવે જાણી શકીએ. તમે ધારો કે ગજિયું ચુંબક છે, ચલા ગજિયું ચુંબક છે. હવે આ ગજિયા ચુંબકને આપણે દોરી વડે લટકાવી તો એ કઈ દિશામાં સ્થિર થશે?
तो हमणो ज आपणे जोयुं के चुंबकना बे विजातीय ध्रुवो वच्चे आकर्षण थाय। तो जुओ तमे, चलो आ राक्षसी चुंबकनो एस छेडो दक्षिण ध्रुव, समझो बराबर, आ राक्षसी चुंबकना ध्रुवो छे जे आपणा पृथ्वीना भौगोलिक ध्रुवो करतो उल्टा छे। जे पृथ्वीनी उत्तर दिशा छे ए बाजू राक्षसी चुंबकनो कयो ध्रुव छे? दक्षिण ध्रुव, ए बाजू। तो हवे थशे शुं કે આ રાક્ષસી ચુંબકનો એસ ધ્રુવ ગજિયા ચુંબકના કયા ધ્રુવને આકર્ષી શકે? એનને। એટલે ગજિયું ચુંબક તમે લટકાવો તો એન છેડો કઈ બાજુ રહેશે? રાક્ષસી ચુંબકના એસ તરફ, અને જે એન ધ્રુવ છે ત્યાં ગજિયા ચુંબકનો એસ ધ્રુવ રહેશે, બરાબર। એટલે જ કોઈ પણ ચુંબક હોય, ઓકાયંત્રની અંદર ચુંબકીય સોય હોય કે ગજિયું ચુંબક હોય, મુક્ત રીતે એને મૂકવામાં આવે અથવા લટકાવવામાં આવે ત્યારે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે। એનું કારણ આ, ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય એનો કારણ છે કે તમે જે ચુંબક લટકાવ્યું એનો એન ધ્રુવ આ બાજુ છે, ઉત્તર દિશા બાજુ છે। કેમ? કારણ કે ઉત્તર દિશામાં પેલા રાક્ષસી ચુંબકનો એસ ધ્રુવ છે, એટલે એસ ધ્રુવ, રાક્ષસી ચુંબકનો એસ ધ્રુવ ગજિયા ચુંબકના એન ધ્રુવને આકર્ષે, અને એના કારણે એ ઉત્તર દિશા તરફ, ગજિયા ચુંબકનો એક છેડો ઉત્તર દિશા તરફ રહેશે અને બીજો છેડો દક્ષિણ દિશા તરફ રહે છે। તો આવું રાક્ષસી ચુંબક આપણા પૃથ્વીના ધરીવાળા વિસ્તારમાં જોવા મળે છે, અને આવું જ બીજા બધા ગ્રહોમાં પણ જોવા મળે। આમે કોઈ પણ અવકાશી પદાર્થ પોતાની ધરી ઉપર બહુ ઝડપથી ફરતો હોય એટલે ધરીની આસપાસનો વિસ્તાર જે હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, અને એ ચુંબકીય ક્ષેત્રના કારણે ધરીવાળા ભાગમાં એક રાક્ષસી ચુંબક રચાય છે, અને એ રાક્ષસી ચુંબકમાં બે ધ્રુવો જોવા મળતા હોય છે। હવે આપણે વાત કરીએ આ પ્રકરણનું જે નામ છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, તો એમાં જે બે શબ્દો છે બે શબ્દોનો સંબંધ હવે સમજવાના છીએ। તો જુઓ, વિદ્યુત પ્રવાહ એટલે ઇલેક્ટ્રિક સાયન્સ, એ પણ વિજ્ઞાનનો એક ભાગ છે, અને ચુંબક એ પણ વિજ્ઞાનનો જ એક ભાગ છે। હવે વર્ષો પહેલાં શું હતું કે વિદ્યુત પ્રવાહ ઇલેક્ટ્રિક સાયન્સ અને ચુંબકનું મેગ્નેટિક સાયન્સ, એટલે કે વિદ્યુત પ્રવાહનું વિજ્ઞાન અને ચુંબકના વિજ્ઞાન વચ્ચે કોઈ સંબંધ હતો નહીં, કોઈ સંબંધ હતો નહીં। પણ એક ઘટના એવી બની એક વૈજ્ઞાનિક સાથે કે એક ઘટના દરમિયાન અકસ્માતે જ એક નવી શોધ થઈ ગઈ, અને એ શોધના કારણે વિદ્યુત પ્રવાહ અને ચુંબકીય ક્ષેત્ર એકબીજા સાથે સંકળાયેલા છે, એમના વચ્ચે સંબંધ છે એવું શોધાયું, સાબિત થયું, પ્રસ્થાપિત થયું। અને એ શોધના કારણે પાછળના વર્ષોમાં ઘણી બધી મોટી શોધો કરી શકાય। તો આ બધું કઈ રીતે બન્યું એ આખી ઘટના સમજીએ આપણે। તો જુઓ, વાત છે 1820ની, 1820ની સાલમાં, લગભગ 200 વર્ષ થઈ ગયા, એક્ઝેક્ટ 200 વર્ષ થઈ ગયા, આજે 2020નું વર્ષ ચાલે છે, તો એના 200 વર્ષ પહેલાં વિદ્યુત પ્રવાહ અને ચુંબકત્વ વચ્ચેનો સંબંધ શોધાયો હતો। આજે 2 સદી એક્ઝેક્ટ થઈ જઈ, 1820માં શું બન્યું હતું કે એક વૈજ્ઞાનિક હતો, એ વૈજ્ઞાનિકનું નામ હતું હેન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેન, જેને HC હેન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેન, આ HC ઓર્સ્ટેન નામનો એક વૈજ્ઞાનિક હતો। એ વૈજ્ઞાનિકથી અકસ્માતે શોધ થયેલી છે, એ પ્રયોગ કરતો તો કંઈક જુદો, અને એમાંથી નવી આખી શોધ થઈ જઈ, જેને આવનારા સમયની અંદર વિજ્ઞાનમાં ઘણી બધી નવી શોધોના દ્વાર ખોલી આપ્યા। તો બન્યું એવું કે HC ઓર્સ્ટેન હતો, એની પ્રયોગશાળામાં એક પ્રયોગ કરતો હતો વિદ્યુત પ્રવાહના લગતો। હવે જુઓ, એનું જે પ્રયોગનું ટેબલ હતું મોટું ટેબલ હતું, એ ટેબલ ઉપર એ વિદ્યુત પ્રવાહનો પ્રયોગ કરતો હતો, એટલે એ વિદ્યુતના તાર લઈ
वायरो लई वाहक तार लई अने आ रीते बधी कई सर्किट कई ऊभो ठवतो बराबर। हवे ए टेबल ऊपर अगाउ कोई प्रयोग कर्यो हशे अने एना साधनों थोड़ा पड़ेला हता अने एमां एक चुंबकीय सोय पड़ेली हती। चुंबकीय सोय एटले होका यंत्रमां वपराय छे एवी आवी चुंबकीय आना ऊपर अणी वालो भाग होय एना ऊपर मुक्त रीते फरी शके एवी आवी चुंबकीय सोय होय छे अथवा तमे समजी शको कोका यंत्र पड्यु छे। हवे थयुं शुं जुओ ओरस्टेन ने जे प्रयोग करवो तो ए विद्युत प्रवाहनो प्रयोग हतो एटले अगाउना प्रयोगनो जे साधन हतो ए बेदवाने खसेड़ी दीधो प्रयोग करवा माटे जग्या करी अने आ बधो खसेड़ी दीधो अने एने जेटली जरूर हती एटली जग्या क्लीन करी दीधी। पछी एने एनो विद्युत प्रवाहना लगतो जे प्रयोग हतो ए बधी सर्किट बधुं गोठवतो हतो। सर्किट वर्किट गोठव्या पछी एने आ विद्युत परिपथमो करंट पसार कर्यो विद्युत प्रवाह पसार कर्यो एटले स्विच पाड़ी अने विद्युत प्रवाह पसार कर्यो। हवे जेवो एना प्रयोगमां विद्युत प्रवाह पसार थयो एवुं तरत ज आ चुंबकीय सोय जे हती होका यंत्र एनी अंदर चुंबकीय सोयनी दिशा बदलाई कोणावर्तन थयुं हली सेज हली बराबर। हवे तरत एनुं ध्यान गयुं कि भाई आवुं केम थयुं आपणे तो विद्युत प्रवाह पसार कर्यो छे आ प्रयोगमां एनाथी दूर के जेना वच्चे कोई संपर्क नथी एवा होका यंत्रनी अंदर चुंबकीय सोयनुं कोणावर्तन केम थयुं तरत एना मगजमां आवो प्रश्न ऊभो थयो। अने तमे जुओ वैज्ञानिकोना मगजमां जे प्रश्न ऊभो थाय एनो जो सुधी अमने संतोषकारक जवाब ना मळे त्यो सुधी अमने चैन पड़तुं नथी। बीजो कोई सामान्य व्यक्ति होय तो आवो प्रयोग करतो होय अने आवी चुंबकीय सोय सेज अले तो तरत ए चुंबकीय सोयने दूर मूकी देशे टेबल उपरथी हटावी देशे अथवा एना उपर ध्यान आपशे नहीं। पण वैज्ञानिकोनुं मगज कंईक अलग प्रकारनुं विचारतुं होय छे एटले तरत एने मगजे प्रश्न कर्यो કે ભાઈ આ ચુંબકીય સોયનું કોણાવર્તન કેમ થયું પછી એનું ધ્યાન આ વિચારોમાં લાગી ગયું એનો પ્રયોગ એને પડતો રાખી અને વિચારવા લાગ્યો કે આવું કેમ થયું પછી થોડા પ્રયત્નો કરતો એને એટલી ખબર પડી ગઈ કે જ્યારે આપણે અહીંયા સ્વિચ ઓન કરીએ એટલે આમાં વિદ્યુત પ્રવાહ વહે છે અને ત્યારે જ આ ચુંબકીય સોય કોણાવર્તન કરે છે। જેવો વિદ્યુત પ્રવાહ પસાર થતો બંધ કરી દઈએ એટલે કે સ્વિચ બંધ કરી દઈએ તો પાછી ચુંબકીય સોય પોતાની મૂળ દિશા એટલે કે ઉત્તર દક્ષિણ દિશામાં આવી જાય છે। એટલે એને એક વસ્તુની તો ખબર પડી જઈ કે ભાઈ વિદ્યુત પ્રવાહના કારણે આ ચુંબકીય સોય પોતાની દિશા સહેજ બદલે છે। પછી એને વ્યવસ્થિત વારંવાર પ્રયોગ કરી અને શોધી કાઢ્યું કે ભાઈ આ ચુંબક અને ચુંબકના પાસેથી નીકળતો આ વાહકતાર વાયર કે જેની અંદર વિદ્યુત પ્રવાહ વહે છે આ વાયરની અંદર વિદ્યુત પ્રવાહ વહે છે એમના વચ્ચે કંઈક સંબંધ છે જ। આ ચુંબક અને વાહકતારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ વચ્ચે કંઈક સંબંધ છે ભલે એકબીજાના ટચમાં નથી પણ એમના વચ્ચે સંબંધ રહેલો છે। અને પછી એને ઘણા બધા પ્રયોગો કરી અને ફાઇનલી શોધી કાઢ્યું કે ભાઈ વિદ્યુત પ્રવાહ અને ચુંબક બંને વચ્ચે સંબંધ છે અને કેવો સંબંધ છે એ પણ શોધી કાઢ્યું અને એણે શોધ્યું કે જ્યારે જોજો હવે સમજો શું રીતે શોધ્યું જ્યારે કોઈ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીએ ત્યારે વાહક તાર પોતે એક ચુંબકની જેમ વર્તે છે આ વાયર પોતે એક ચુંબક બની જાય છે અને આ વાહક તાર પોતે ચુંબક બની જાય તો એક ચુંબક બીજા ચુંબકને કોતો આકર્ષે અથવા અપાકર્ષે અને એના કારણે આ ચુંબકીય સોયનું કોણાવર્તન થાય છે। તો ઓરસ્ટેડે શોધી કાઢ્યું કે ભાઈ કોઈ પણ વાહક તાર હોય આ વાહક તાર છે તો બાદ તાર આપણા ઘરની અંદર વાયરિંગમાં વપરાય છે એ તાર જ્યારે એ તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે આ તારની આ
आसपास चुंबकीय क्षेत्र उत्पन्न थाय छे। आ चुंबकीय क्षेत्र छे, चुंबकीय क्षेत्र उत्पन्न थाय छे अने आ चुंबकीय क्षेत्रनी असर बाजूमां मूकेला चुंबक पर थाय छे अने आ वाहक तारमां ज चुंबकीय क्षेत्र उत्पन्न थाय छे। एटले के विद्युत प्रवाह साथे चुंबकीय क्षेत्र संकळायेलुं छे। જ્યારે કોઈ વાહક તારમાં તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો એટલે વાહક તારની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, એ નરી વખત જોવા ના મળે, પણ આ રીતે બાજુમાં કોઈ ચુંબકીય સોય કે ઓકા યંત્ર હોય તો તરત એની અસર જોવા મળે। તો ઓર્સ્ટેડે 1820માં વિદ્યુત પ્રવાહ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત કર્યો અને મિત્રો આ સંબંધના આધારે આગળ બીજા બધા વૈજ્ઞાનિકોએ ઘણી બધી ઉપયોગી શોધો કરી, જેમ કે રેડિયો, રેડિયોની શોધ થઈ, ટેલિવિઝનની શોધ થઈ, ફાઈબર ઓપ્ટિક્સની શોધ થઈ। આ બધી શોધો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોના કારણે થઈ શકી છે એનો યસ ઓર્સ્ટેડના ફાળે જાય છે। તો વિદ્યુત પ્રવાહ અને ચુંબકત્વ એકબીજા સાથે સંકળાયેલું છે। આવું ઓર્સ્ટેડ નામના મહાન વૈજ્ઞાનિકે સૌ પ્રથમ વખત શોધ્યું હતું અને એના માનમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો જે એકમ છે એ એકમ પણ ઓર્સ્ટેડ રાખવામાં આવેલો છે, વૈજ્ઞાનિકના નામ ઉપરથી રાખવામાં આવેલો છે। તો આ રીતે ઓર્સ્ટેડે શોધ કરી હતી અને આપણે પ્રવૃત્તિ 13.1માં જોવાના છીએ, આ જ ઘટના જોવાના છીએ કે ભાઈ વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ દર્શાવતી આપણે પ્રવૃત્તિ 13.1 કરવાના છીએ। વિદ્યુત પ્રવાહના લીધે એ વાહક તારની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ આપણે જોવાના છીએ। જો કે આપણને આ ચુંબકીય ક્ષેત્ર જે ઉત્પન્ન થાય છે એ ના દેખાય, પણ આપણે આ વાહક તારની બાજુમાં ચુંબકીય સોય રાખીશું તો તરત એ ચુંબકીય સોયમાં કોણાવર્તન જોવા મળશે, એટલે કે ચુંબકીય સોય પોતાની દિશા બદલશે એવું આપણને જોવા મળશે અને એ આપણે પ્રવૃત્તિ 13.1માં જોવાના છીએ। અને હવે આપણે પ્રવૃત્તિ 13.1 જોઈ લઈએ પહેલાં, પછી આગળ વાત કરીશું। પ્રવૃત્તિ 13.1 જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રવૃત્તિ 13.1 જોઈએ। આ પ્રવૃત્તિમાં આપણે વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ દર્શાવવાના છીએ। હવે તમે જુઓ કે આ સાધનો ગોઠવેલા છે એની વાત કરીએ તો આ એક 12 વોલ્ટની બેટરી છે, હાલ આ બેટરી ઓફ છે। એ બેટરીની સાથે આપણે એક વાહક તાર જોડેલો છે આ રીતે, અને જ્યારે બેટરી ઓન કરીશું ત્યારે આ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ વહેતો થશે। હવે આ વાહક તારમાં વચ્ચેનો થોડો ટુકડો આપણે ખુલ્લો તાર રાખેલો છે, કારણ કે 12 વોલ્ટની બેટરી છે એટલે બહુ વધુ વિદ્યુત પ્રવાહ પસાર નહીં થાય, થોડો વિદ્યુત પ્રવાહ પસાર થાય ને એનાથી આપણો પ્રયોગ થઈ જાય એ માટે આપણે આ તારને ખુલ્લો રાખેલો છે। પછી આ ચુંબકીય સોય છે એ હાલ ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થયેલી જોવા મળે છે અને આ ચુંબકીય સોય આ તારના બિલકુલ સંપર્કમાં છે નહીં, બિલકુલ સંપર્કમાં નથી। તમે જુઓ કે આ ચુંબકીય સોયને આપણે આ રીતે દૂર કરીએ અને આ તારની નજીક લઈ જઈએ, નીચે રાખીએ છીએ। હવે આ બેટરીમાં વિદ્યુત પ્રવાહ ઉપર મેઇન બોર્ડ છે એમાંથી આવશે, ઉપર આપણે સ્વિચ ઓન કરેલી છે। હવે જ્યારે આ બેટરીની સ્વિચ ઓન કરીશું ત્યારે આ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે અને આ વાહક તાર, આ જે ખુલ્લો વાહક તાર છે એ ચુંબકની જેમ વર્તશે અને એ ચુંબકની જેમ વર્તે એટલે એની નજીક આ જે સોયાકાર ચુંબક છે એના ઉપર આકર્ષણ કે અપાકર્ષણ બળની અસર થાય અને આ સોયાકાર ચુંબક કોણાવર્તન કરશે। તો જુઓ અહીંયા આપણે સ્વિચ ઓન કરીએ એ સમયે તમારે અહીંયા જોવાનું છે કે ચુંબકીય સોયનું કોણાવર્તન થાય છે કે નહીં,
तो अपने आ स्विच ऑन करिए एटले अहींयो ग्रीन लाइट थशे जे दर्शावे छे के भाई बेटरी ऑन करी छे अने अहींयो तरत ज चुंबकीय सोय कोणावर्तन पामे छे जोई शकीशुं। चलो बेटरी ने ऑन करिए अने तमारी नजर अहींयो राखजो तो तरत आ चुंबकीय सोयमो दिशा बदलवानुं कोणावर्तन थवानुं जोवा मळशे। चलो ऑन करिए, जो तमे जोई शको छो के आ चुंबकीय सोय पोतानी दिशा बदले छे। ए दिशा बदलवानुं कारण आपणे ऑफ करी दईए, हवे पोतानी मूळ उत्तर दक्षिण दिशामां आवी जशे। हवे आ दिशा बदलवानुं कारण शुं छे के ज्यारे विद्युत प्रवाह पसार थाय त्यारे आ तारनी अंदर चुंबकीय क्षेत्र उत्पन्न थाय, ए चुंबकीय क्षेत्रनी असर आ चुंबकीय सोय ऊपर थाय, जेना कारणे आ चुंबकीय सोयनुं कोणावर्तन जोवा मळे छे। फरी एकवार ऑन करिए, तमे जोजो चुंबकीय सोयनुं कोणावर्तन केवी रीते थाय छे। जो तरत आपणे जोई शकीए छीए एना बंने वच्चे कोई संपर्क हतो नहीं, आ मात्र एनी नजीक ज हती। तो आ रीते आपणे विद्युत प्रवाह पसार करिए त्यारे चुंबकीय क्षेत्र उत्पन्न थाय छे वाहक तारमां, ए जोई शकीए छीए। चलो जुओ विद्यार्थी मित्रों, अपने प्रवृत्ति 13.1 जोई ने एना उपरथी आपणे समझी शक्या के भाई विद्युत प्रवाह अने चुंबकीय क्षेत्र एक बीजा साथे संकळायेला छे। हवे आ विद्युत प्रवाहनी चुंबकीय असरो पर कार्य करता होय एवा एक बे साधनोना नाम पण याद राखजो के जेमो विद्युत प्रवाहनी चुंबकीय असर जोवा मळती होय। तो एवा साधनोमो हेतुलक्षी माटे याद राखवानुं, एवा साधनोमो एक तो विद्युत चुंबक, समझावुं छुं तमने विद्युत चुंबक छे शुं, विद्युत चुंबक अने बीजुं छे विद्युत मोटर। विद्युत मोटर, हवे जो तमे विद्युत मोटर विषे तो जाणो छो, विद्युत मोटर जे आपणा घरनी अंदर घणा बधा साधनोनी अंदर होय छे अने एमां विद्युत प्रवाहनी चुंबकीय असर जोवा मळे छे। विद्युत मोटर पंखानी अंदर होय, टेप रेकॉर्डरनी अंदर होय, मिक्सरमां होय, ब्लेंडरमां होय, पाणी चढ़ावानो पंप होय, एमां होय, टूंकमां जे जे साधनोमां तमे चोप पाड़ो स्विच ऑन करो अने ए साधननी अंदर गोल चक्र फरतू होय तो ए मोटर कहेवाय, ए विद्युत मोटर कहेवाय। एवा घणा बधा साधनो आपणे वापरीए छीए तो ए विद्युत मोटरमां चुंबकीय विद्युत प्रवाहनी चुंबकीय असर जोवा मळे छे। पछी विद्युत चुंबक, विद्युत चुंबक एटले इलेक्ट्रोमेग्नेट कहेवाय। आ इलेक्ट्रोमेग्नेट शुं छे तो जो समझिए, इलेक्ट्रोमेग्नेट केवी रीते बने अने शुं छे। इलेक्ट्रोमेग्नेट बहु पावरफुल मेग्नेट छे अने केवी रीते बने छे तो जो समझो। चलो चलो आपणे बे वाहक तार लईए, ए वाहक तारने આપણે એક લોખંડની કોઈ વસ્તુ લઈએ, દાખલા તરીકે મેં લોખંડનો બોલ્ટ લીધો બરાબર, અથવા ખીલી લીધી, લોખંડની ખીલી લો બોલ્ટ લો। હવે આ વાહક તારને આપણે આના ઉપર વીંટાળી દઈએ, આ રીતે ઘણા બધા વટા મારી દઈએ અને એનો બીજો છેડો છે એ આ રીતે અહીંયા આવી જાય, એટલે આખો પરિપથ, વિદ્યુતનો પરિપથ પૂર્ણ થયો બરાબર। જુઓ આ રીતે વીંટાળી અને અહીંયા આવી, હવે આ જે વચ્ચે છે, આ વચ્ચે જે છે આ લોખંડનો સ્ક્રૂ અથવા લોખંડની ખીલી છે અને આ વાહક તાર છે, આ છે વાહક તાર। હવે હાલ તમે જોશો કે આ લોખંડની ખીલી અથવા લોખંડના સ્ક્રૂને તમે તાંખણી નજીક લઈ જશો તો એ આકર્ષશે નહીં, એટલે કે હાલ એ ચુંબકની જેમ વર્તતું નથી, પણ તમે જ્યારે સ્વિચ ઓન કરો એટલે આ વાહકતામાં વિદ્યુત પ્રવાહનું વહન થશે અને વિદ્યુત પ્રવાહનું વહન થશે એ વિદ્યુત પ્રવાહ આ વટાઓમાં ફરતો ફરતો આગળ વધશે। તો હવે શું થશે કે જેવો તમે વિદ્યુત પ્રવાહ પસાર કર્યો એટલે આ લોખંડનો સ્ક્રૂ એક મેગ્નેટ બની જાય,
चुंबक बनी जाए अने एने कहवाय विद्युत चुंबक। हवे तमे आ लोखंडना स्क्रूनी नजीक कोई बीजी लोखंडनी वस्तु लई जशो तो ए तरत चोटी जशे पण क्यों सुधी जो सुधी एमो विद्युत प्रवाह पसार थाय छे त्यों सुधी। एटले विद्युत चुंबक कोने कहेवाय तो ज्यारे विद्युत प्रवाह पसार थई रह्यो होय त्यारे जे चुंबकनी जेम वर्ते छे एने कहेवाय विद्युत चुंबक। विद्युत चुंबक एटले इलेक्ट्रोमेग्नेट कहेवाय અને આ ઇલેક્ટ્રોમેગ્નેટમાં બહુ પાવરફુલ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય જે મોટી લોખંડની વસ્તુઓને આકર્ષી શકે છે અને આવું ઇલેક્ટ્રિક મેગ્નેટ મોટી મોટી ક્રેનોમાં જોવા મળતું હોય છે। મોટા મોટા લોખંડના કન્ટેનર હોય આ રૂમ જેવડા મોટા લોખંડના કન્ટેનર હોય કે જેને સાદી ક્રેન ઉપાડી ના શકતી હોય તો એને આવા ઇલેક્ટ્રોમેગ્નેટથી ચોટાડી અને ઉપાડવામાં આવે છે। એમાં કે ઓકડો ભરાવવાની જ જરૂર ના પડે, ઇલેક્ટ્રોમેગ્નેટથી ચોટી જાય કન્ટેનર અને પછી જ્યારે એને છૂટું પાડવું હોય તો માત્ર વિદ્યુત પ્રવાહ બંધ કરી દેવાનો એટલે આ સાદું લોખંડ થઈ જાય, ચુંબકની જેમ વર્તશે ને એને તરત આ છૂટું પડી જશે। તો આપણા રોજિંદા જીવનમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરના કારણે જોવા મળતા હોય એવા આ બધા સાધનો આપણે જોઈ શકીએ છીએ। હવે આપણે વાત કરીએ આગળનો મુદ્દો, ચલો વાત કરીએ હોકાયંત્રની। ક્યાંક નાનકડી ટૂંકનો પૂછાય 2 માર્કનો તો આપણે એમનેમ લખી શકીએ એવું તમને યાદ રહી જશે। હોકાયંત્ર જેને અંગ્રેજીની અંદર મેગ્નેટિક કંપાસ કહેવામાં આવે છે, આ હોકાયંત્ર આપણે જાણીએ છીએ કે ભાઈ દિશા જાણવા માટે એનો ઉપયોગ થાય છે। વિમાનની અંદર દરિયામાં જે જહાજો જતા હોય એમાં, દરિયાની નીચે જે સ્ટીમરો હોય એમાં, પછી રણ વિસ્તારમાં આ બધી જગ્યાએ દિશા જાણવા માટે આ હોકાયંત્રનો ઉપયોગ થાય છે। અને કોઈપણ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા શું છે એ આપણે હોકાયંત્રની મદદથી જાણી શકીએ છીએ, ટૂંકમાં દિશા જાણવા માટે એનો ઉપયોગ કરીએ છીએ। અને હોકાયંત્રમાં ચુંબકીય સોયનો ઉપયોગ થાય છે, એમાં જે ચુંબક વપરાય છે એ કેવા પ્રકારનું હોય છે, ચુંબકીય સોય, બંને છેડે અણીદાર સોય હોય। હવે આ હોકાયંત્રની શોધ એવું માનવામાં આવે છે કે લગભગ 11મી સદીમાં અથવા તો 12મી સદીની અંદર ચીનમાં આ હોકાયંત્રની શોધ થયેલી છે અને સૌથી પહેલાં હોકાયંત્ર બનાવવાની શરૂઆત ચીનમાં થઈ હતી। અને પહેલાં શરૂઆતમાં જે હોકાયંત્રો હતા એ બહુ સિમ્પલ હતા, જે ઉત્તર દક્ષિણ દિશા બતાવે અને બીજી પૂર્વ પશ્ચિમ દિશા બતાવે, પણ એમાં પછી ટેકનોલોજીથી થોડા સુધારા થતો ઘણી બધી દિશાઓ બતાવી શકે હોકાયંત્ર એવો લેટેસ્ટ સારા હોકાયંત્રો પણ આજની તારીખમાં આપણે જોઈ શકીએ છીએ। અને હાલ તો મોબાઈલની અંદર હોકાયંત્ર આવતું હોય છે, તમારા બધાના એન્ડ્રોઈડ ફોનમાં તમે જોજો તો કંપાસ કરીને જે એપ્લિકેશન હોય એ તમે ખોલશો તો એમાં હોકાયંત્ર હશે। અને તમારા મોબાઈલ ફોનને તમે ગમે તેમ મૂકજો પણ એની અંદર જે હોકાયંત્ર હશે એ હંમેશા ઉત્તર દક્ષિણ દિશા જ બતાવે છે અને એકદમ લેટેસ્ટ ડિજિટલ હોકાયંત્ર તમારા મોબાઈલમાં લગભગ બધા ફોનમાં જોવા મળતું હોય છે। તો આ વાત થઈ હોકાયંત્રની, અને હોકાયંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં જ જોવા મળે છે। હવે એક પ્રશ્ન તમારા પુસ્તકની અંદર આપેલો છે, આ મુદ્દાની અંદર જ આપેલો છે, એ પ્રશ્નની ચર્ચા કરી લઈએ। તો એક આવો પ્રશ્ન આપેલો છે કે ભાઈ હોકાયંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જતો તેનું કોણાવર્તન કેમ થાય છે? સમજો, આ ગજિયું ચુંબક, હવે હોકાયંત્રની સોયને એટલે કે હોકાયંત્રને ગજિયા ચુંબકની નજીક લઈ જાઓ, ધારો કે આ છે હોકાયંત્ર, આ હોકાયંત્રની અંદર
चुंबकीय सोय होय समझियो आज ओकायंत्र आपने नजीक ले जाइशु हाल दूर छे आ ओकायंत्र दूर छे पछि नजीक ले जाइए आ गजियो चुंबक छे चलो ओकायंत्र दूर होय त्यारे एनी चुंबकीय सोय उत्तर दक्षिण दिशा बतावे छे धारो के आ रीते उत्तर दक्षिण दिशा बतावे छे आ रीते चुंबकीय सोय नो एन छेड़ो उत्तर दिशा तरफ छे एस छेड़ो दक्षिण दिशा तरफ छे हवे आ चुंबकीय सोय ने गजिया चुंबक ने नजीक लाओ एने अपने नजीक लई जाइए तो शू थशे तो शू थशे के आ सोय कोणावर्तन करशे कोणावर्तन एटले अमुक खूणे अमुक कोणे वळी जशे दिशा बदलशे तो एक कोणावर्तन केवी रीते थाय छे केम थाय छे एनु कारण तो सीधी बात छे सीधो जवाब सीधो छे के ओकायंत्र नी अंदर चुंबक आवेलू होय ए चुंबक ने तमे गजिया चुंबक नी नजीक लई जाओ एटले बीजा चुंबक नी नजीक लई जाओ छो अने बे चुंबक ज्यारे नजीक नजीक आवे त्यारे ए बे चुंबक ना ध्रुवो वच्चे आकर्षण अने अपाकर्षण थतुं होय छे एना कारणे ओकायंत्र नी सोय कोणावर्तन करे छे तमे आ चुंबक ओकायंत्र ने नजीक लाओ तो शू थशे के तमारा स्वयं जे एस छेड़ो छे ए एन तरफ आकर्षाय एटले के आवू थशे जो पहला ओकायंत्र ने स्वय आ दिशा में हती नजीक आवी एटले आम थई जई कोणावर्तन थयु अने आ रीते ज कोणावर्तन थाय एनु कारण छे કે ગજિયા ચુંબકનો એન છેડો હોય એ પેલી ચુંબકીય સોયના એસ છેડાને આકર્ષે વિજાતીય છેડાને આકર્ષે એટલે આ બાજુ આકર્ષણ થાય એટલે આમ આવી જાય આ જ ઓકાયંત્રને તમે અહીંયા લઈ જાઓ તો પણ કોણાવર્તન ચાલુ રહેશે અહીંયા લઈ જાઓ તોય ચાલુ રહેશે ટૂંકમાં ગજિયા ચુંબકની આજુબાજુ જો સુધી જે જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર આવેલું છે એ ચુંબકીય ક્ષેત્રમાં જો ઓકાયંત્ર આવી જશે તો એના ઉપર આકર્ષણ કે અપાકર્ષણની અસર થશે અને એ ઓકાયંત્રની સોય એની દિશા બદલશે અને હવે આપણે આ ચુંબકીય ક્ષેત્રની અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓની વાત કરવાના છીએ અને બે પ્રવૃત્તિઓ દ્વારા આપણે આ મુદ્દા સમજીશું ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓમાં તો સૌથી પહેલા આપણે પ્રવૃત્તિ 13.2 કરી લઈએ જો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રવૃત્તિ 13.2 જોઈએ પ્રવૃત્તિ 13.2માં આપણે ગજિયા ચુંબક દ્વારા ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રને સમજીએ એટલે કે ગજિયું ચુંબક એની આજુબાજુ જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ કેવા પ્રકારનું છે એ આપણે આ નાનકડી પ્રવૃત્તિ દ્વારા સમજવાના છીએ આ પ્રવૃત્તિ કરવા માટે આપણી પાસે ડ્રોઈંગ બોર્ડ છે ત્યાર પછી આ ગજ્ય ચુંબક છે પછી લોખંડનો વેર છે અને આ સફેદ કાગળ છે સૌ પ્રથમ તો આપણે આ ડ્રોઈંગ બોર્ડ પર સફેદ કાગળને ગોઠવી દઈએ ત્યાર પછી આ સફેદ કાગળ ઉપર ગજિયા ચુંબકને મૂકી દઈએ આ રીતે ગજિયા ચુંબકને આપણે મૂકી દઈએ હવે શું કરીએ કે લોખંડનો વેર આપણે આ કાગળ ઉપર મૂકીએ એટલે કે જે રીતે આપણે મીઠું ભભરાવતા હોય એ રીતે લોખંડનો વેર આ કાગળ ઉપર આ રીતે ભભરાવી દઈએ આપણે જાણીએ છીએ કે લોખંડ એ ચુંબક પ્રત્યે આકર્ષાય છે તો આ રીતે આપણે આ લોખંડનો વેર ગોઠવી દીધો હવે એકવાર આપણે આ બોર્ડને હળવેથી ટકોરો મારીએ એટલે લોખંડનો વેર
एकदम व्यवस्थित चौक्कस भातमो गोठवायेलो जोवा मळे छे। तो तमे जोई शको छो के लोखंडनो वेर एकदम चौक्कस भातमो आपणने जोवा मळे छे। गजिया चुंबकना बन्ने ध्रुवो पर लोखंडनो वेर सौथी वधु जमा थयेलो जोवा मळे छे। એટલે આપણે કહી શકીએ કે ગજિયા ચુંબકના ધ્રુવો ઉપર ચુંબકીય ક્ષેત્ર ખૂબ પ્રબળ હોય છે। જ્યારે વચ્ચેના ભાગે તમે જુઓ તો તમને ચોક્કસ આવી રેખાઓ જોવા મળે છે, એટલે કે ચોક્કસ ભાતમો લોખંડનો વેર ગોઠવાયેલો આપણને જોવા મળે છે। તો આ પ્રવૃત્તિ પરથી આપણે સમજી શકીએ છીએ કે ચુંબકની આસપાસનો વિસ્તાર કે જેમાં ચુંબકીય બળની અસર અનુભવાય છે તેને ચુંબકીય ક્ષેત્ર કહે છે। તમે જુઓ કે ગજિયા ચુંબકની આસપાસનો વિસ્તાર છે એમાં જે લોખંડનો વેર છે એના ઉપર આ ચુંબકીય બળની અસર થાય છે અને એના કારણે આ લોખંડનો વેર ચોક્કસ ભાતમાં ગોઠવાય છે, તો એ ચુંબકીય ક્ષેત્ર કહેવાય। અને લોખંડના ભૂકાની ગોઠવણીથી જે રેખાઓ બને છે તેને ચુંબકીય રેખાઓ કહે છે। અહીંયા તમે જોઈ શકો છો કે ચુંબકના એક ધ્રુવમાંથી આ રેખાઓ શરૂ થઈ અને બીજા ધ્રુવ બાજુ જાય છે, અને આ રીતે જેમ જેમ આપણે દૂર જતા જઈએ એમ આપણને આ બધી રેખાઓ જોવા મળે છે। તો આ રીતે આપણે ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય રેખાઓ એટલે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જોઈ શકીએ છીએ। ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કરીએ પ્રવૃત્તિ 13.3। આ પ્રવૃત્તિમાં આપણે હોકાયંત્રનો ઉપયોગ કરીને ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરવાના છીએ। આ પ્રવૃત્તિ કરવા માટે જરૂર પડશે એક નાનકડા હોકાયંત્રની અને એક ગજિયા ચુંબકની, એ સિવાય ડ્રોઈંગ બોર્ડ લાકડાનું અને સફેદ કાગળ। હવે આપણે જાણીએ છીએ કે ગજિયા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આવેલી હોય છે જે આપણને હાલ દેખાતી નથી, તો એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા કઈ છે અને એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યાં આવેલી હોય છે, કેવા આકારની હોય છે એ આ પ્રવૃત્તિમાં આપણે સમજવાના છીએ। હવે આ ગજિયો ચુંબક છે, ગજિયા ચુંબકના બંને ધ્રુવો અહીંયા લખેલા છે। આ એન એટલે કે નોર્થ ધ્રુવ, ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ, અને આ એસ એટલે દક્ષિણ ધ્રુવ। આ ટપકું કર્યું હોય આવા ગજિયા ચુંબકમાં એ ઉત્તર ધ્રુવ દર્શાવતો હોય છે અને અહીંયા લખેલું પણ છે। હવે સૌથી પહેલાં તો આપણે આ ગજિયા ચુંબકને સફેદ કાગળ પર આ રીતે ગોઠવી દઈશું, ત્યારબાદ એ ગજિયા ચુંબકની આસપાસ એની ધારોને અંકિત કરી દઈશું। એટલે કે પેન કે પેન્સિલની મદદથી ગજિયા ચુંબકની આસપાસ ધારોને અંકિત કરીશું એટલે લંબચોરસ આકાર દોરાઈ જશે। હવે આ મારી પાસે છે નાનકડું હોકાયંત્ર, આ હોકાયંત્રની અંદર પણ એક ચુંબક આવેલું છે જે તમે જોઈ શકો છો। આની અંદર જે ચુંબક વપરાય એને ચુંબકીય સોય કહે છે। આ ચુંબકીય સોયનો એક છેડો ઉત્તર ધ્રુવ તરીકે અને બીજો છેડો દક્ષિણ ધ્રુવ તરીકે વર્તે છે। હવે આ ચુંબકીય સોયમાં અણીવાળો જે ભાગ છે, અંદર તીર આકારની ચુંબકીય સોય છે, એમાં અણીવાળો ભાગ છે એ ઉત્તર ધ્રુવ છે ચુંબકીય સોયનો, અને પાછળનો જે ભાગ છે એ દક્ષિણ ધ્રુવ છે। હવે આપણે શું કરીશું કે આ નાનકડા હોકાયંત્રને આપણે ગજિયા ચુંબકના ઉત્તર ધ્રુવની પાસે રાખીશું આ રીતે। તો તમે જુઓ બે ચુંબક એકબીજાની નજીક આવ્યા, એક તો ગજિયું ચુંબક અને બીજું સોયાકાર ચુંબક, તો બંને ચુંબકોના વિરુદ્ધ ધ્રુવો વચ્ચે આકર્ષણ થાય છે। એટલે તમે જોઈ શકો છો કે આ ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ પેલા ચુંબકીય સોયના દક્ષિણ ધ્રુવને પોતાની તરફ આકર્ષે છે,
अने आ नानकड़ा ओका यंत्रमो अणीवाळो भाग तमे जुओ तो अणीवाळो भाग तमने आगळनी तरफ जोवा मळे छे। उत्तर छे, पाछळ दक्षिण, अने ए पाछळना चुंबकीय स्वयंना दक्षिण ध्रुवने गजिया चुंबकनो उत्तर ध्रुव आकर्षे छे। हवे आपणे शुं करीए के आ नानकड़ू जे ओका यंत्र छे, आम तो गजियु चुंबक ना होय तो आ नानकड़ू ओका यंत्र उत्तर दक्षिण दिशा बतावे छे, पण गजियु चुंबक पासे होवाना कारणे एनी अपाकर्षणनी असर थशे, એટલે ગજિયા ચુંબકની ચુંબકીય સોય આપણને આકર્ષણના કારણે આ રીતે ગોઠવાયેલી જોવા મળે છે। હવે શું કરીએ કે આ ઓકાયંત્રને અહીંયા પાસે મૂકી અને એના સોયાકાર ચુંબકના બંને છેડા છે એને આપણે અંકિત કરી લઈએ આ રીતે। હવે આ ઓકાયંત્રને આપણે આગળ મૂકીએ, થોડું આ રીતે મૂકીએ, આગળ મૂકીએ, બરાબર। આગળ મૂકો ત્યારે આ સોયાકાર ચુંબકનો દક્ષિણ ધ્રુવ આપણે જે પોઈન્ટ અંકિત કર્યો એ બાજુ રહે એ રીતે ગોઠવીશું। તો આ રીતે આપણે એને મૂકી દઈએ, તો આ રીતે ગમે તે તમે મૂકો તો તમને આ ગજિયા ચુંબકના આકર્ષણની અસર જોવા મળશે જ। ચલો એને અહીંયા મૂકીએ, તો હવે તમે જોઈ શકો છો કે આ નાનકડા ઓકાયંત્રમાં આ તીરવાળો ભાગ અહીંયા છે, પછી એને અહીંયા મૂકીએ, અહીંયા મૂકીએ તો અહીંયા આવે છે, પછી અહીંયા મૂકો તો ધીમે ધીમે તમે જોશો કે આ ચુંબકીય સોય પોતાની દિશા આ રીતે બદલશે, આ દિશા બદલાશે, તો અહીંયા આ રીતે આવશે, પછી અહીંયા મૂકો તો જુઓ અહીંયા આવશે પોઈન્ટ, એ રીતે અહીંયા મૂકીએ તો અહીંયા પોઈન્ટ મળશે। ત્યાર પછી એને આપણે હજુ આગળ મૂકીએ આ રીતે, તો જુઓ તમે અણીવાળો ભાગ અહીંયા ગોઠવાયેલો છે, હજુ આગળ મૂકીએ તો આ રીતે અહીંયા આવશે, પછી આગળ મૂકીએ તો પાછો અહીંયા આવશે। આમ તમે જોઈ શકો છો, અને એકવાર ઝડપથી આખા રાઉન્ડમાં ફેરવી લઈએ તો તમે જોજો, ખાસ જોજો શું કે આ જે સોયાકાર ચુંબક છે એનું કોણાવર્તન કઈ રીતે થાય છે, અને આ આગળનો અણીવાળો ભાગ છે કઈ બાજુ રહે છે તમે જુઓ, અહીંયા જુઓ તમે, તો હાલ અણીવાળો ભાગ આગળ છે, જેમ જેમ તમે આમ લાવશો એમ આ સોયાકાર ચુંબક આ રીતે કોણાવર્તન કરતું જોવા મળશે, તમે જોઈ શકો છો, જુઓ, અને છેવટે અહીંયા અણીવાળો ભાગ આ સાઉથ પોલ ઉપર એટલે કે દક્ષિણ ધ્રુવ તરફ આકર્ષાયેલો જોવા મળે છે। આ બે વિરુદ્ધ વિજભાર થયા, ગજિયા ચુંબકનો દક્ષિણ ધ્રુવ અને સોયાકાર ચુંબકનો ઉત્તર ધ્રુવ। જો ફરીથી એ જ પ્રક્રિયાને આપણે ઉલટાવીએ તો જુઓ તમે જોઈ શકો છો, આ રીતે પાછું આવી ગયું, જો ફરી એકવાર, જો વચ્ચેની ચુંબકીય સોય ફરે છે આ રીતે આવે છે। એટલે આ રીતે આપણે નાનકડા ઓકાયંત્રની મદદથી ચુંબકીય ક્ષેત્રરેખાઓ દોરી શકીએ છીએ। હવે ચુંબકીય ક્ષેત્રરેખાઓ આ રીતે આપણે દોરી શકીએ, આ રીતે દોરી શકીએ, અને એની દિશા આ પ્રમાણે જોઈ શકીએ છીએ આપણે આ રીતે। આવી ચુંબકીય રેખાઓ ગજિયા ચુંબકની આસપાસ ઘણી બધી હોય છે, અહીંયા તમે જુઓ તો આમ અહીંથી જોશો તો તમને આમ નજીકથી પણ આ રીતે જુઓ ફરતું જોવા મળશે, એટલે કે ચુંબકીય રેખાઓ અહીંયા પણ આવેલી હોય છે, આ રીતે પણ હોય છે, આ રીતે પણ હોય, અને દૂરથી તમે ફેરવો, આ રીતે દૂરથી ફેરવશો તો પણ તમને છેવટે તો આ જ રીતે પાછું જોવા મળશે, એટલે કે અહીંયા પણ આવેલી હોય છે। આમ આપણે આ બધી રેખાઓ પૈકી કોઈ એક રેખા દોરી શકીએ છીએ, અને બીજી રેખા દોરવી હોય તો તમે થોડું દૂર રાખીને ઓકાયંત્રને આ રીતે ફેરવશો તો તમને જોવા મળશે। હવે જોવાનું શું છે કે તમે જુઓ કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ગજિયા ચુંબકના એન ધ્રુવમાંથી નીકળે છે,
एन ध्रुवमांथी चुंबकीय क्षेत्र रेखाओ निकले छे अने एस ध्रुवमां दाखल थाय छे। एटले आपणे समझी शकीए छे कि गजिया चुंबकमां उद्भवती जे चुंबकीय क्षेत्र रेखाओ छे एनी दिशा गजिया चुंबकना एन थी एस तरफ होय छे। खास समझवानुं आ छे एनमांथी चुंबकीय क्षेत्र रेखाओ निकली अने एसमां दाखल थती होय छे। तो आ रीते आपणे होकायंत्रनो उपयोग करी गजिया चुंबकनी चुंबकीय क्षेत्र रेखाओ दोरी शकीए छीए। जो विद्यार्थी मित्रों आपणे आ प्रथम तासना सौथी अगत्यना मुद्दानी वात करवाना छीए चुंबकीय क्षेत्र अने चुंबकीय क्षेत्र रेखाओ। आपणे हमणां ज प्रवृत्ति 13.2 अने 13.3 करी अने प्रवृत्तिमां आपणे चुंबकनी आसपास खास करीने गजिया चुंबकनी आसपास केवा प्रकारनुं चुंबकीय क्षेत्र आवेलुं होय छे अने ए चुंबकीय क्षेत्रमां जे रेखाओ होय छे जेने आपणे चुंबकीय क्षेत्र रेखाओ कहीए छीए ए रेखाओ केवा प्रकारनी होय छे अने एनी दिशा केवी होय छे एना ઉપરથી આ બે મુદ્દાની આપણે ચર્ચા કરી લઈએ। પહેલી વાત કરીએ ચુંબકીય ક્ષેત્ર। તો ચુંબકીય ક્ષેત્ર કોને કહેવાય? તો જ્યારે કોઈ ગજિયું ચુંબક હોય એ ગજિયા ચુંબકની આસપાસ આપણે પ્રવૃત્તિ કરીએ પ્રમાણે આસપાસ આપણે લોખંડનો વેર ભભરાવીએ તો આપણને ગજિયા ચુંબકની આસપાસ કઈ જગ્યાએ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર છે, કઈ જગ્યાએ નિર્બળ ચુંબકીય ક્ષેત્ર છે અને કેટલા વિસ્તાર સુધી ચુંબકીય ક્ષેત્ર આવેલું હોય છે એ જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ। તો ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા જોઈ લઈએ। ચુંબકીય ક્ષેત્ર એટલે ચુંબકની આસપાસનો એવો વિસ્તાર, ચુંબકની આસપાસનો એવો વિસ્તાર કે જો ચુંબકના આકર્ષણ કે અપાકર્ષણની અસર શોધી શકાય છે તે વિસ્તારને ચુંબકીય ક્ષેત્ર કહે છે। એટલે કે ગજિયા ચુંબકની આસપાસ જેટલા વિસ્તારમાં ચુંબકની આકર્ષણ કે અપાકર્ષણની અસર જોવા મળતી હોય એ વિસ્તારને ચુંબકીય ક્ષેત્ર કહે છે। તમે જોઈ શકો છો આકૃતિમાં અહીંયા એક ગજિયું ચુંબક છે, આ ગજિયા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર આપણને જોવા મળે છે। હવે તમે કોઈ અન્ય ચુંબક આ ગજિયા ચુંબકની આસપાસ રાખો તો એ અન્ય ચુંબક ઉપર ગજિયા ચુંબકનું આકર્ષણ અથવા અપાકર્ષણ થવાનું। હવે દાખલા તરીકે આપણે હોકાયંત્ર અહીંયા રાખીએ અને હોકાયંત્ર ની સોય આમ તો ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થયેલી હોય, જો હોકાયંત્રની સોય ઉપર અંદર જે ચુંબકીય સોય હોય એના ઉપર કોઈ અન્ય બળ ના લાગતું હોય તો એ પોતાની મૂળ ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થયેલી જોવા મળતી હોય છે। હવે દાખલા તરીકે અહીંયા હોકાયંત્ર મૂક્યું હોય અને એ હોકાયંત્રની સોય ઉત્તર દક્ષિણ દિશા બતાવતી હોય અને આ ગજિયા ચુંબકની એના ઉપર કોઈ અસર ના થતી હોય તો એ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર છે નહીં એવું આપણે કહી શકીએ। પણ તમે હોકાયંત્ર અહીંયા મૂકો તો હોકાયંત્રની સોય ઉત્તર દક્ષિણ દિશા બતાવવાને બદલે એની જે મૂળ દિશા બતાવતું હોય એની બદલે અન્ય દિશામાં ફરી જઈ હોય, કોણાવર્તન થયું હોય સોયનું, તો સમજવાનું કે એની આસપાસ બીજું જે ચુંબક છે એની આકર્ષણની અથવા તો અપાકર્ષણની અસર થઈ છે। તો એ જે વિસ્તાર હોય કે જો હોકાયંત્રની સોય પોતાનું કોણાવર્તન કરે છે એ વિસ્તારને આપણે ચુંબકીય ક્ષેત્ર કહીએ છીએ। તો ચુંબકીય ક્ષેત્રનો ખ્યાલ આવી ગયો। હવે વાત કરીએ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અને એની લાક્ષણિકતાઓની વાત કરીશું। ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? પહેલાં વ્યાખ્યા જોઈ લઈએ તો ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવર્તતા બળને કારણે લોખંડની ભૂકી જે રેખાઓની દિશામાં ગોઠવાય છે તે
તે રેખાઓને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. આપણે પ્રવૃત્તિ 13.2 માં ગજિયા ચુંબકની આસપાસ લોખંડની ભૂકી ચોક્કસ ભાતમાં ગોઠવાયેલી હતી, ચોક્કસ રેખાઓ ઉપર ગોઠવાયેલી હતી. તો એ જે રેખાઓ છે એને કહેવાય ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે ચુંબકીય ક્ષેત્રમાં ગજિયા ચુંબકની આસપાસ જે ચુંબકીય ક્ષેત્ર હોય એ ચુંબકીય ક્ષેત્રમાં જે રેખાઓ આવેલી છે એને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહેવાય છે. આમ તો ચુંબકની આસપાસ એમનેમ આપણને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જોવા મળશે નહીં, હોય ખરી પણ આપણે જોઈ શકીએ નહીં. પણ આવી પ્રવૃત્તિ 13.2 જેવી નાનકડી પ્રવૃત્તિથી આપણે એ રેખાઓ ખરેખર કઈ જગ્યાએ છે, કેવા આકારની છે એ આપણે જોઈ શકીએ છીએ. હવે આ જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એની ચાર લાક્ષણિકતાઓ ખાસ યાદ રાખવાની છે, સમજવાની છે, કારણ કે પરીક્ષાની દ્રષ્ટિએ બોર્ડમાં અગાઉ આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ પૂછાયેલી છે. 3 ગુણની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો એક પછી એક ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જોઈએ. પહેલી લાક્ષણિકતા છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. ગજિયું ચુંબક હોય એ ગજિયા ચુંબકનો જે ઉત્તર છેડો હોય, ઉત્તર ધ્રુવ હોય, એમાંથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નીકળે, એમાંથી નીકળે અને નીકળીને દક્ષિણ ધ્રુવમાં દાખલ થતી હોય છે. એટલે હેતુલક્ષીમાં કેમ પૂછે કે ભાઈ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા કઈ હોય, તો એનમાંથી એસ તરફ હોય, એનમાંથી નીકળે અને એસમાં દાખલ થતી હોય છે. પછી બીજી લાક્ષણિકતા છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ધ્રુવો પાસે એકબીજાની નજીક હોય છે. તમે જોઈ શકો છો આ ધ્રુવ છે, તો ધ્રુવમાં ધ્રુવની આસપાસ આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વચ્ચેનું અંતર જુઓ તો એકદમ નજીક નજીક છે, અડેલી નથી. કોઈ પણ બે ચુંબકીય રેખાઓ ક્યારેય અડેલી ના હોય, છેદતી ના હોય, પણ નજીક નજીક હોય ધ્રુવો ઉપર. જ્યારે ચુંબકથી દૂરના વિસ્તારમાં અને મધ્ય ભાગમાં, આ વચ્ચેના ભાગમાં તમને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છૂટી છૂટી જોવા મળે છે. એના ઉપરથી આપણે કહી શકીએ કે ચુંબકમાં ધ્રુવો ઉપર ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે, જ્યારે ચુંબકના મધ્ય ભાગમાં અને ચુંબકથી થોડું દૂર ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. આ એની બીજી લાક્ષણિકતા છે. ત્રીજી લાક્ષણિકતા છે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યારે એકબીજાને છેદતી નથી, દરેકે દરેક ચુંબકીય ક્ષેત્ર રેખા સ્વતંત્ર હોય, એ બીજી ચુંબકીય રેખાને ક્યારે છેદતી હોય નહીં. ગમે તેટલી નજીક નજીક હોય તો પણ બે ચુંબકીય રેખાઓ કદાપી છેદતી નથી. અને છેલ્લી લાક્ષણિકતા છે, જો ક્ષેત્ર રેખાઓ સમાંતર, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય અને એકબીજાથી સમાન અંતરે આવેલી હોય તો તે ભાગનું ચુંબકીય ક્ષેત્ર પણ સમાન હોય છે. એટલે કે તમને ચુંબકીય ક્ષેત્ર રેખાઓમાં એવી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જોવા મળે કે જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાની સમાન અંતરે હોય, એકબીજાથી સરખા અંતરે હોય, રેલવેના બે પાટાની જેમ સરખા અંતરે હોય અને સમાંતર હોય, તો એટલા ભાગમાં ચુંબકીય ક્ષેત્ર પણ કેવું હોય, સમાન હોય. તમે જોઈ શકો છો આટલા ભાગમાં, બહુ આગળ નહીં, અહીંયા બહુ આગળ જઈએ એટલે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સમાંતર નથી રહેતી, નજીક આવી જાય છે, પણ આટલા ભાગમાં તમે જુઓ તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સમાંતર પણ છે અને બેના વચ્ચે સરખું અંતર પણ છે, તો આ ભાગમાં ચુંબકીય ક્ષેત્ર પણ સમાન હોય છે. તો આ થઈ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. હવે થોડું સમજીએ કે ભાઈ આ ચુંબકીય ક્ષેત્ર એક ભૌતિક રાશિ છે અને કોઈ પણ ભૌતિક રાશિ હોય તો એ સદિશ છે કે અદિશ છે એ પણ નક્કી થઈ જાય. તો ચુંબકીય ક્ષેત્ર
ए एक प्रकारनी केवी राशि छे तो चुंबकीय क्षेत्र ए सदिश राशि छे कारण के चुंबकीय क्षेत्रनी दिशा अने एनु मूल्य बन्ने जाणी शकाय छे अने जे भौतिक राशिनी दिशा अने मूल्य जाणी शकाय एने आपणे सदिश राशि कहीए छीए अने चुंबकीय क्षेत्रनी दिशा होका यंत्रनी मदतथी आपणे जाणी शकीए छीए जे प्रवृत्ति 13.3 માં આપણે જોયું એટલે આપણે કહી શકીએ કે ભાઈ ચુંબકીય ક્ષેત્ર એ એક પ્રકારની સદિશ રાશિ છે તો આ ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓની વ્યાખ્યા તથા લાક્ષણિકતાઓ ખાસ પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યની છે એટલે એકવાર સરસ મજાનો સ્ક્રીનશોટ લઈ લો અને પછી નોટમાં આ બધું લખી દેજો સ્ક્રીનશોટ લઈ લો